परमपरम जी गुरुदेव युग ऋषि युग दृष्टा वेद मूर्ति तपोनिष्ठ पंडित श्री राम शर्मा आचार्य जी जीवन अंजलि था जो मारू जीवन अंजलि था जो प्रेरणा आपे क्यारे आपी शके जेने पोतानु जीवन अंजलि बनावी संसारना जीवोना कल्याण माटे अर्पण कर्यु छे त्यारे ये कही शके के बेटा संसारना कल्याण माटे काई करजो। ए युग ऋषि ए युग दृष्टा કે જેને પોતાના જીવનમાં ક્યારે કોઈ આશા નથી રાખી કોઈ અભિલાષા નથી રાખી કે મને કાંઈ મળે માત્ર ને માત્ર અર્પણ કર્યું અર્પણ કર્યું અર્પણ કર્યું પરમ પૂજ્ય ગુરુદેવની પાસે પોતાના પિતાની મિલકત જે પણ આવી એને પણ વેચી દીધી તે સમયની અંદર જ્યારે દીકરીઓને ઘરની બહાર નીકાળવામાં નહોતી આવતી તેવા સમયમાં પોતાના ગામ જન્મભૂમિ આંબલખેડાની અંદર મહિલા ઇન્ટર કોલેજ બનાવી અને એ દીકરીઓના અભ્યાસ માટેની વ્યવસ્થા કરી અને કહ્યું કે આવતા સમયની અંદર આ રાષ્ટ્રની મારી બહેન દીકરીઓ એક નારી શક્તિ એક અંગ અપંગ ન રહી જાય એ માટે એમને પોતાનું સર્વસ્વ સમર્પણ કર્યું। એટલું જ નહીં, જ્યારે જન્મભૂમિ આંબલખેડાને છોડીને પરમ પૂજ્ય ગુરુદેવ જ્યારે મથુરા તપોભૂમિમાં આવ્યા ભૂત્યો મહેલ કહી શકાય એવા ભૂત્યા ભવનની અંદર તેઓએ રહેવાનું પસંદ કર્યું કારણ કે તેમાં કોઈ રહેતું નહોતું એટલે બહુ જ ઓછા ભાડાની અંદર એ ભવન મળ્યું અને ગુરુદેવ તેમાં રહી અને પોતાની સાધના કરતા કરતા માત્ર 200 રૂપિયાની અંદર પોતાનું કુટુંબ પરિવારને ચલાવવાની જવાબદારી પરમંદનીય માતાજીએ લીધી। એટલું જ નહીં, જ્યારે તપોભૂમિ મથુરાનું નિર્માણ કરવામાં આવ્યું ત્યારે પરમ પૂજ્ય ગુરુદેવે માતા ભગવતી દેવીને કહ્યું કે ઈસ તપોભૂમિ કે નિર્માણ મે સબસે પહેલે આપકા યોગદાન ક્યાં હોગા। પરમંદનીય માતાજીએ પોતાના પિતાના ઘરેથી મળેલું 200 તોલા સોનું ગુરુદેવના ચરણોમાં અર્પણ કરી દીધું। જ્યારે માતાજી પોતાના શરીર ઉપર પણ જે કાંઈ હતું એ અર્પણ કરવા લાગ્યા ત્યારે પાસે ઉભેલા સ્વયંસેવકોએ માતાજીને બે હાથ જોડીને વિનંતી કરી કે નહીં માં, આ તો આપનો સુહાગ છે, સૌભાગ્ય નારીના ચિહ્નોને તમે કદી ન ઉતારો, માં અમે બેઠા છીએ ને અમે ગુરુદેવના સ્વપ્નને પૂરું કરીશું। કહેવાનો મતલબ કે ક્યારે પોતાનું છે અને પોતાની પાસે રાખીએ એવું ક્યારે ગુરુદેવે નથી રાખ્યું અને ત્યારે તેઓ ચાલતા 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 આજે વિશ્વ જગતગુરુના સ્થાન ઉપર બેસી શક્યા અને અખિલ વિશ્વ ગાયત્રી પરિવારની સ્થાપના કરી અને તેમને એ અલક જગાડીને કહી દીધું હતું કે આવતા દિવસોની અંદર માનવમાં દેવત્વ જાગશે અને ધરતી ઉપર સ્વર્ગનું અવતરણ થશે અને એ માનવમાં દેવત્વ જગાડવા માટે એમને જે સાધના કરી અને એમ કહ્યું હતું કે બેટા મેને ઇસ બ્રહ્માસ્ત્ર કો છોડ દિયા હે, પરિવર્તન હોગા હી રહેગા, હોતે હી રહેગા અને હોના હી ચાહીએ, હોગા ઇસ બ્રહ્માસ્ત્ર કો અબ કોઈ નહીં રોક શકેગા। અને પરમ પૂજ્ય ગુરુદેવ એમ કહેતા કે એ પરિવર્તન જે બ્રહ્માસ્ત્ર છોડ્યું છે અંતરિક્ષમાં તો એની અસર થઈ ચૂકી છે, એ ધીમે ધીમે નીચે ઉતરી રહ્યું છે, હવે એને નીચે ઉતારવું હોય તો આપણા હૃદયની અંદર સ્વાર્થ હોય તો એને છોડી દો અને એને પરમાર્થની સાથે જોડી દો, પરમાર્થની સાથે જોડી તો જુઓ એ બ્રહ્માસ્ત્રની અસર આપના સૌના હૃદયમાં થવા લાગશે અને આપના સૌનું અંતઃકરણ દેવત્વથી પરિપલ્લવિત બની જશે, ભીતરમાં દેવત્વની ભાવનાને જાગૃત કરશો ને ત્યારે એ અસર આપના અંતઃકરણમાં વર્તાશે। ભૂલી જાઓ કે હું કોઈ એક વ્યક્તિ છું, પોતાને એક અણુ નહીં પરંતુ પોતાને એક વિભુના રૂપમાં સમજો, સમજો કે હું સંસારનો એક વિરાટ સત્તાની સાથે જોડાયેલો એક અંશ છું અને ત્યારે જ આપના અંતઃકરણની અંદર એક વિરાટતાના દર્શન થઈ શકશે। જેને જેને પોતાનો સ્વાર્થ છોડી અને પરમાર્થની સાથે જોડાવાનું કામ કર્યું છે એને ભગવાને આપેલા જે અનુદાન છે એનો એક વિશેષ લાભ તે મેળવી શકે છે અને એ વિશેષ લાભ દૈવી સંપદા ત્રીજો લાભ બતાવવામાં આવ્યો। એક આત્મસંતોષ, બીજો જન લોક સન્માન અને ત્રીજો અનુદાન બતાવ્યું દૈવી સંપદા। કરી તો જુઓ દૈવી સંપદા આપણા ભીતરમાં જાગશે, કઈ દૈવી સંપદા,
કહેવામાં આવ્યું કે ભીતરમાં અનેક પ્રકારની સંપદાઓ પરમાત્માએ ભરેલી છે અને એ સંપદાઓ જાગૃત થવા લાગશે. આજ સુધી જે નહોતું ગમતું એ ગમવા લાગશે. આજ સુધી હાથમાંથી નહોતું છૂટતું એ છૂટવા લાગશે. આજ સુધી સેવા ધર્મ નિભાવવા માટે પ્રયત્ન કરવાનું નહોતું ગમતું હવે પ્રયત્ન થવા લાગશે. અંતઃકરણમાં એ દૈવી ભાવોને જાગૃત કરો. પ્રથમ અધ્યાયના પ્રથમ મંત્રમાં કહેવામાં આવે લોક કલ્યાણ કૃત ધર્મ ધારણાશ્રમ પ્રસારક વ્રતિયાયા વરો માન્યો દેવર્ષિ ઋષિ સત્તમઃ. આ લોક કલ્યાણની ભાવનાને લઈ અને દેવર્ષિ ઋષિ નારદ ચારે બાજુ પરિભ્રમણ કરતા દુઃખી પીડિત વ્યક્તિને જ્યારે મળતા ત્યારે તેને એક જ વાત સમજાવતા કે બેટા, ધર્મ એમ કહે છે કે તું સંસારનું કલ્યાણ કર. કદાચ આપણને એમ થાય કે અમે કેવી રીતે કલ્યાણ કરી શકીએ, અમારી પાસે એટલું બધું તો શું છે તે અમે કલ્યાણ કરી શકીએ. કહેવાયું છે કે તમારી પાસે બીજું કાંઈ ન હોય તો જે ભગવાને આપ્યું છે એમાંથી કલ્યાણ કરો. કદાચ આપણે એમ રાહ જોઈએ કે હજી કઈ આટલું થઈ જાય ને તો હું આટલું કામ કરીશ, હજી થોડુંક મળી જાય તો હું આમ કરીશ, હજી થોડું મળી જાય તો હું આમ કરીશ. વિપુલભાઈને ત્યાં કઈ ધનના ભંડાર થોડા ભરેલા હતા, હે કોઠીઓ ને કોઠીઓ કઈ રૂપિયા થોડા ભરેલા હતા, પણ હૃદયમાં એક ખૂબ સંકલ્પ જાગે, લોક કલ્યાણ માટેનો સંકલ્પ જાગે, જે કઈ છે એમાંથી વ્યવસ્થા થઈ જાય. શું મળવાનું છે ભૂલી જાઓ, એ મળવાનું છે ને એ દુનિયાની નજરમાં જોઈ શકાય એમ જ નથી. લાભ પાંચમના દિવસથી લોક કલ્યાણના કાર્યમાં જે કાંઈ લગાવે ને એને લાભ એટલા મળે કે જેની કોઈ સીમા હોતી એનું શબ્દથી વર્ણન ન થઈ વાય. જેને લોક કલ્યાણ કરવું જ છે એને કાંઈ નડતું નથી. એક સુરદાસ ગરીબ, દિવસ દરમિયાન બિચારાને પેટ ભરવા માટે પણ કાંઈ ન મળતું, રસ્તા ઉપર બેસતો, ભગવાનનું સ્મરણ કરતો અને ભગવાનનું સ્મરણ કરતો એટલે કોઈને જે કાંઈ અંદરથી ભાવ થાય એ એને આપે, બે પૈસા, પાંચ પૈસા, દસ પૈસા, રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, એમાંથી પોતાને ખાવાની વસ્તુ ખરીદતો, લેતો અને જે થોડાક પૈસા બચે એમાંથી એ તેલ લાવે અને રાત્રે એ ફાનસ પ્રગટાવે. જે ગલીમાં અંધારું, જે રસ્તા ઉપર અંધારું, ત્યાં એ નાના નાના દીપક મૂકી આવે. આખી રાત ચાલે એટલું કોડિયામાં તેલ પૂરે અને ત્યાં દીપક મૂકી આવે. ધીમે ધીમે કરતા એ તો સુરદાસ હતો, એને ક્યાં ખબર હતી કે આ ગલીમાં અંધારું છે. પણ સાંજનો સમય થાય અને આ એની વ્યવસ્થા કરી લેતો, એને કોઈને કોઈ એ તો શોધી લેતો અને મળી પણ જાતો. જેને જનકલ્યાણ કરવું જ છે ને ભાઈ, એને બધું મળી જાય. ગલી ગલીમાં જેને દીપક કરતો અને એક ફાનસ લઈ અને જે અંધારા રસ્તેથી બીજા ગામડામાં જવાનું થાય તે જગ્યા ઉપર એ પોતે ઊભો રહેતો, પોતે ચાલતો. તો રસ્તે જતા જતા મુસાફરે એને એની બત્તી જોઈ ને એટલે કહ્યું કે મારે આ ગામ જવું છે અને લાઈટ નથી, તમે આવશો? ભાઈ હું તમારી સાથે આવવા માટે જ ઊભો છું. તો રસ્તે ચાલતા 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 થોડેક ગયા, વાતચીત કરતા કરતા ત્યારે પેલા મુસાફરને ખબર પડી કે આ જે લાલટેન લઈને ઊભો છે એ તો બિચારો આંધળો છે, એ તો સુરદાસ છે. એટલે પેલાએ કહ્યું કે તમે તો આંધળા છો તો પછી તમે બત્તી લઈને શું કામ ચાલો છો? ત્યારે એને બહુ સુંદર જવાબ આપ્યો કે બત્તી તો હું લઈને એટલા માટે ચાલુ છું કે તમે આંખવાળા છો, તમે આંખવાળા છો, બત્તી હું રાખું છું કારણ કે આજે દુનિયાની અંદર એકબીજાની સાથે જે ભટકાય છે ને એ આંધળો તો કદી ભટકાતો નથી, પણ જે આંખ દેખે છે ને એ જ બધે ભટકાતો ફરે છે. તમે મને ન ભટકાઈ જાઓ ને એટલે હું લાલટેન રાખું. વિચાર કરો કે આંખે દેખનારો કોઈને રસ્તો નથી બતાવી શકતો, પણ જેને આંખ નથી ભગવાને આપી એ બીજાને રસ્તો બતાવવા માટે લાલટેન લઈને ઊભો છે. તો પરમ પૂજ્ય ગુરુદેવ કહે કે બેટા, આવી અવસ્થામાં જીવનારો વ્યક્તિ પણ જો જનકલ્યાણ નથી છોડતો તો ભગવાને આપણને તો કેટલું બધું આપ્યું, હે આપણને ભગવાને કેટલું બધું આપ્યું, આપણાથી છોડાય? આપણાથી છોડાય?
જેને જનકલ્યાણ કરવું જ છે એ તો ગમે તે રીતે કરી શકે. બહુ સરસ એક વોટ્સઅપ પર એક સુંદર મેસેજ હતો, સારા મેસેજ હોય ને તો પાસ કરવા, પણ કામ વગરના ન કરવા, બીજાને ધંધે ન લગાડવા, પછી એને ડિલીટ કરવામાં ટાઈમ જોઈએ. સુંદર મજાનો મેસેજ હતો અને એ મેસેજ મને પહોંચાડવાનું ગમે, બહુ ગમ્યું, બહુ લાગ્યું કે અત્યારે યાદ આવ્યું છે તો કહું છું કે હોસ્પિટલમાં બે દર્દી સૂતા છે, એક દર્દીને પગમાં એટલું ફ્રેક્ચર છે કે એનું ઓપરેશન કર્યું, બેભાન છે, હલી ચાલી શકાતું નથી. એની જ બાજુમાં બીજો દર્દી છે જેને ફ્રેક્ચર થયું છે, બિચારો ઊંઘી શકતો નથી, એ સ્થિતિમાં સૂતો છે. સવાર થઈ એટલે નર્સ આવે, નર્સ બધાને જે કાંઈ ટ્રીટમેન્ટ હોય એ કરે, પછી એના સેવક આવે, સર્વન્ટ આવે, એને ચા પાણી જે આપવાના હોય એ આપે. ચા પાણી પીધા પછી જે હરીફરી શકતો નથી, એની બાજુના બેડની અંદર જે સૂતેલો દર્દી છે એ ઊભો થાય, બારી પાસે જાય અને બારી પાસે જઈ અને સરસ વાતો કરે, શું નામ છે તમારું? એટલે પેલો સૂતો સૂતો બોલે, મારું નામ આ છે, અમે આ ગામના છીએ. ઓ સરસ, તમને ખબર છે, તો લાંબી પથારી થઈ હોય એવું લાગે છે, હા પડી ગયો, ફ્રેક્ચર થયું, આટલું બધું છે, મતલબ પાટા છે, પ્લાસ્ટર કરેલું છે, મારે 3 મહિનાનો ખાટલો છે. ચિંતા ના કરો, હું પણ 3 મહિના અહીંયા જ રહેવાનો છું, હું 3 મહિના અહીંયા જ રહેવાનો છું, અત્યારે મને રજા મળી નથી. તો એની સાંભળ કરે, આ બહાર ઉભો છું તો તમને હું બહારના દર્શન કરાવું. એટલો સરસ બગીચો છે અને બગીચામાં એટલા નાના નાના બાળકો સરસ કુદકા કરી કુદકા મારી મારીને રમી રહ્યા છે, ઝૂલા ઉપર ઝૂલી રહ્યા છે, સુંદર પુષ્પો ખીલી રહ્યા છે, અને એની બાજુમાં એટલી સરસ નાની સરખી નદી વહે છે, એટલું સરસ ભગવાનને બનાવ્યું છે કે વાત ન કરો. અને બાજુ એક રોડ છે, રોડની ઉપર લોકો એટલી મોટી મોટી ગાડીઓ જાય, નાની ગાડીઓ જાય, આમ દરરોજ પેલો ઉભો થાય, ચા પાણી પીધા પછી બારી પાસે જાય અને જાત જાતની નવી નવી વાતો કરે અને પેલો નવી નવી વાતો સાંભળે, અને એ સાંભળ્યા પછી એનું ચિંતન મન કરતા કરતા એ વાતોને વાગોળતા વાગોળતા દિવસો પસાર કર્યા. એમ કરતા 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 3 મહિના પૂરા થયા. 3 મહિના પૂરા થયા ત્યાં સુધી પેલો સારો થઈ ગયો અને જેવા 3 મહિના પૂરા થયા ને પેલો બાજુવાળો ભાઈ, જે દિવસે પેલા ભાઈને રજા આની હતી એ જ દિવસે બાજુવાળા ભાઈ રમનામ સત્ય થઈ ગયા. પેલો ભાઈ સારો થઈ ગયો, એને પેલા ડોક્ટરને પૂછ્યું કે આ બાજુવાળા ભાઈ ક્યાં ગયા, તો કે આજ ભગવાને પેલા બની ગયા. એટલા સારા માણસ હતા ડોક્ટર સાહેબ, તમને ખબર છે હું હાલી ચાલી શકતો હતો, એટલે એ મને રોજ આગ ફરવા લઈ જતા, ગાડીમાં બેસાડતા, રોડ ઉપર લઈ જતા, નદી કિનારે લઈ જતા, અને કેવી રીતે લઈ જતા, તમને શું ખબર, એ મને એટલું સરસ ચલાવતા વાત કરતા બધી દરરોજ ને આવી બધી વાતો કરી કરી અને મારા 3 મહિના પૂરા કર્યા. ડોક્ટરે કહ્યું હવે તમે ઊભા થઈ શકો છો ને, હા તો ઊભા થાઓ અને આ બારી પાસે પેશન્ટ ઊભા થયા અને બારી પાસે જઈને જોયું તો ખાલી દેખાવની જ બારી હતી, બારીને અડીને જ બીજા ઘરની મોટી દીવાલ હતી, કાંઈ દેખાતું જ નહોતું. તો લો ભાઈ તત્ત જ પાછા ફરી ડોક્ટર સાહેબને પૂછ્યું કે ડોક્ટર સાહેબ અહીંયાથી કા દેખાતું હતી, ને મને કરો એમ કે તો જો હું મારી માંથી જોઉં છું ને હું તને બધું કહું છું અને એમ મને ફેતો હતો અહીંયા તો કાથી. ડોક્ટરે કહ્યું કે ભાઈ તો સુરદાસ હતો, એ તો આંધળામાં હતો, એ તો કાંઈ દેખાતું નતું. પેલા ભીની આમાંથી દળ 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 આંસુ પડી ગયા કે આંધળો મને સૌ છતાંય મારા દુઃખનો અહેસાસ ન થવા દીધો અને મને પથારીની અંદર પડ્યો હતો છતાંય મને ગામ અંદર ફેરવી દીધો, બગીચામાં ફેરવી દીધો. એની કેટલી ઊંચી વિચારશીલ, એક આંધળો હતો છતાંય એક દર્દ ભરેલા માનવના દર્દને ઓછું કરી દીધું અને એના 3 મહિના કેમ પસાર કરાવી દીધા ખબર ન પડી. જ્યારે પેલો બહુ વધારે પડતી વાતો કરે ને તો એ શું જવાનો ઢોંગ કરતો, એટલે ખબર જ ન પડી કે બાજુવાળો માણસ આંધળો છે. યાદ કરો મારા ભાઈઓ, એનો વડીલો સંસારમાં જેને સત્કર્મ કરવું છે ને એને ક્યારે કોઈ સાધન કે સંપત્તિની જરૂર નથી, પરંતુ ભગવાને આપણે જે આપ્યું છે એમાંથી જ આપણે કેવી રીતે સંસાર સારું કરી શકીએ જેથી નિર્ણય કરી લેજો, આથી નિર્ણય કરી લેજો. અને ભગવાનના દરબારમાં એના જ નામે એ લખાય છે કે જેને સંસાર સદૈવ કલ્યાણ કર્યું છે, એના નામ નથી લખતા જે સંસાર લીધો છે, એને યાદ યાદ થાય તે સંસારને સુખ આપવાનો પ્રયત્ન કરે છે. અને તે જ પૂર્ણ કાર્ય માટે જે નીકળે છે, કોઈ પ્રકારની આશા કે અપેક્ષા નથી હોતી, એ તો માત્ર ને માત્ર પ્રભુના કાર્યમાં લીન અને મગ્ન બનીને ચાલે છે. પણ છતાંય પરમ પૂજ્ય ગુરુદેવે આપણને એક સંદેશ આપ્યો છે કે ક્યાં આપનું મન તો એવું નથી થતું ને કંઈક માગી લઉં કે કંઈક મેળવી લઉં. પરમ પૂજ્ય ગુરુદેવ પ્રજ્ઞામાં એક સુંદર વાત બતાવી છે કે જ્યારે દેવર્ષિ ઋષિ નારદ
अंतरिक्ष माथी परिभ्रमण करता करता नारायण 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 नो नाद करता करता टाली रहा छे त्यारे रस्ता मा एक दूत मळ्यो। दूत ना हाथ मा एक पुस्तक हतो। ए दूत ने नारदजी ए पूछ्यो के भाई तू आ पुस्तक लईने क्यां जाय छे? तो के भगवान पासे जाऊं छु। केम? भगवान दररोज एमा कईक लखे छे। ओ भगवान पण कईक लखे छे? तो के हा भगवान कईक लखे छे, मने बताओ। नारदजी ने बताओ। दूते कह्युं के हूं ने बताओ, भगवान पासे जाओ, भगवान बताओ। दूत तो भगवान पासे गयो अने माना हाथ में पुस्तक मुकी दीधुं। જે જે જગ્યાએ ફરીને દૂત આવ્યો હતો એ રીતે બધાય વાતો કરી કે હું આ નગર ગયો, આ જગ્યાએ કથા ચાલતી હતી, આ લોકો બેઠા હતા, આટલા લોકો ઊંઘતા હતા, આટલા લોકો વાતો કરતા હતા, આટલા લોકો ખાતા હતા અને આટલા લોકો શાંતિ કથા જોઈ લેજો ધ્યાન રાખજો। દૂતે બધાય સમાચાર આપ્યા, ભગવાને જોયું અને બધાયના નામ લખ્યા। દૂત વિદાય થઈ, નારદજી આગળ ચાલે છે કે ભગવાન પાસે જો અને ચોપી જો આજે પુસ્તક જો। ભગવાન પાસે નારદજી ગયા, ભગવાનને કહેવા કે પ્રભુ મને આ પુસ્તક આપો, મારે નામ જોવા છે। ભગવાને કહ્યું કે વાડી નારજીને કાઈ જોવાની જરૂર નથી, પણ આના કારણે ભગવાને ન આપી પુસ્તક। દેવર્ષિ નારદજીને થયું કે ભલે ભગવાનની જે ઈચ્છા, ભગવાનની ઈચ્છા નહીં હોય પુસ્તક આપવાની નથી, આ કાઈ વાંધો નહીં। નારદજી નારાયણ નારાયણ કરતા કરતા પાછા ચાલી પર વિચરવા લાગ્યા, ત્યાં બીજો દૂત ને બીજા દૂતના હાથમાં પણ પુસ્તક જોયું। નારદજીએ કહ્યું કે ભાઈ દૂત ક્યાં જાય છે? પુસ્તક લઈને જાઉં છું ભગવાનને આપવા માટે। કેમ? ભગવાનને શું જરૂર છે? ભગવાન એમાં કઈ લખે છે? ઓ ભગવાને શું લખવું પડે? ભગવાનને શું યાદ કરવી પડે? એ તો કીડીને કણ હાથીને મન આટલું બધું પૂરું કરનારો અંતરયામી છે, એની શું જરૂર? દૂતે કહ્યું મને કાંઈ ખબર નથી, ભગવાન જાણે। ભગવાનના પાસે જઈને દૂત પુસ્તક આપ્યું, ભગવાને બંને પુસ્તક મૂકી દીધા। કોણ ક્યાં ગયું, કેટલી જગ્યાએ ગયું, કેટલી વાર ગયું, હે પણ ક્યાં જઈ શું કર્યું? આ તો એવું રામ રામ જપના પરાયા માલ અપના એવું પણ ચાલે। દૂતે ભગવાનના હાથ બંને પુસ્તક મૂક્યા છે। નારદજી હવે થયું કે એક પછી એક દૂત પુસ્તકો લઈને જાય ને ભાઈને યાદી કરે ને છે શું યાદ? આજે તો મારે ભગવાન પાસે જઈ અને પુસ્તક જોવા છે। દેવર્ષિ ઋષિ નારદ, કોઈ પણ ગ્રંથ એવો નથી કે જે દેવર્ષિ ઋષિ નારદનું નામ ન હોય। નારદજી એટલે કોણ છે? નારદજી હાલતી ચાલતી ભગવાનની વિચાર ગાથાને ભગવાનના ગુણગાને વહેતી કરનારી એક વિભૂતિવાન તત્વ। ભગવાન પાસે ગયા નારદજી, ભગવાન પ્રભુ તમારી પાસે દૂત આવ્યો હતો અને દૂતે તમને પુસ્તક આપ્યું, તમે મને પુસ્તક આપો। ભગવાને કહ્યું કે તારે શું જોઈને કામ છે? નહીં નહીં, પહેલા દૂત આવ્યો હતો એ તો પુસ્તક આપ્યું, પુસ્તક આપો। ભગવાન દૂત આપી ગયે, પુસ્તક નારદજીને આપ્યું। નારદજી પુસ્તક જોયું, એટલા બધા નામ હતા કે વાત ન પૂછો। બધાના નામ જોયા નારદજીએ વિચાર કર્યો કે આટલા બધા ભક્તો નામ છે પણ ક્યાંય ભગવાને મારું નામ લખ્યું નથી, શું હું ભગવાનનું કામ નથી કરતો? હું શું કઈ ભગવાન નામ નથી લેતો? નારદજીએ વિચાર કર્યો કે પ્રભુ આટલા બધા નામોની યાદી કરી છે પણ એમાં ક્યાંય મારું નામ નથી। ભગવાન કહ્યું કે ન જ હોય, માં તારું નામ નથી લખવા જેવું તો ન લખ। નારદજી એ પ્રભુ તમારી પાસે બીજો પણ દૂત આવ્યો તો એ બીજું પુસ્તક આપો। ભગવાન બીજું પુસ્તક આપ્યું અને જ્યાં નારદજી પાના પર પાના ઉતાવતા થાય કે આમ આપ અહીંયા મારું નામ મળે, અહીંયા મારું નામ મળે, અહીંયા મારું નામ મળે, આમ જલ્દી જલ્દી જોવા જાય તો માણસ પહેલું પાન ખોલવાનું ભૂલી જાય। બધા પાન જોઈ લીધા પછી નારદજીને થાય કે આમાં પણ મારું નામ નથી અને ભગવાને ફરિયાદ કરવા લાગ્યા કે પુ આપ મને કઈ ગણતા જ નથી, આપને તારું નામ યાદ જ નથી। ભગવાને કહ્યું નારદ જરા જો તો ખરા બરાબર। નારદજીએ ફરીથી પુસ્તક ખોલ્યું, પહેલા પાન ઉપર પહેલું નામ નારદજીનું લખેલું હતું। અલે નારદજી કપડા નહોતા પહેર્યા પણ વોલર ટાઈ કરવામાં આવ્યા, ભગવાનના પુસ્તકમાં આપણું નામ પહેલું છે। પણ નારદજી વિચાર કરવા લાગ્યા કે ભગવાને એક પુસ્તકમાં નામ લખ્યા, બીજા પુસ્તકમાં નામ લખ્યા, એકમાં મારું નામ છે ને એકમાં મારું નામ નથી, કારણ છે? ભગવાને પૂછ્યું કે પ્રભુ ને એ બતાવો કે આ પુસ્તકમાં નામ છે એ આ પુસ્તકમાં નથી અને આ પુસ્તકમાં નામ છે આ પુસ્તકમાં નથી, કારણ શું છે? ભગવાને કહ્યું કે તું ભગવાનનો ભક્ત છે અને તારું જે કામ છે કર્યા કર, આને બધું જોવાનું રહેવા દે,
પેપર આપીને આવે ને, પરીક્ષા આવે ને, એટલે છોકરાઓને બહુ ઉત્સુકતા હોય કે મારા કેટલા માર્ક્સ આવશે, કેટલા માર્ક્સ આવશે. અને જે દિવસે પેપર બતાવવાના હોય ને, એ દિવસે તો એમ થાય કે ક્યારે મારું પેપર જોવે, ક્યારે. અને પોતાનું પેપર ન જોવે એ પહેલા બાજુવાળા જોવે કે તારા કેટલા છે. બાજુવાળાને જોવાની પહેલી આમ જિજ્ઞાસા હોય કે આના કેટલા, આના કેટલા, આના કેટલા. અને ઘણા છોકરા તો સિદ્ધિ હોય, પોતાના તો માર્ક કે પેલા બધાય ના પૂછે, તારા તો કે કહું છું પેલા તાબો બોલ ને તારા કે છે. આરજી પૂછે છે ભગવાન ને, પ્રભુ એ કહો કે આ છે ને આમાં નથી, નામા છે ને આમાં નથી. ભગવાને કહ્યું કે નારદ, અંતિ રાખ, ધીરજ રાખ, જે આ પુસ્તકમાં નામ છે એ આ પુસ્તકમાં નથી, આ પુસ્તકમાં નામ છે એ આ પુસ્તક નથી. હે નારદ, પહેલા જે આપેલા પુસ્તક છે એ મારા બધાય વાલા ભક્તોના નામ છે, જે ભક્તો 24 કલાક મારું સ્મરણ કર્યા કરે છે. જે ભક્તો 24 કલાક મારું સ્મરણ કર્યા કરે છે એ ભક્તોના નામ એ પુસ્તકમાં છે. અને આ પુસ્તકમાં જે નામ છે ને, મારા અતિ પ્રિય વાલા ભક્તોના નામ છે, કે જેનું સ્મરણ 24 કલાક હું સ્વયં કર્યા કરું છું, એ પુસ્તક મારા નામની યાદી છે. પરમ પૂજ્ય ગુરુદેવ વિહુજી દ્રષ્ટા વેદ મૂર્તિ તપોનિષ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી, એના શરણમાં આપને બેઠા છે, જેને કારણ સતાન રૂપની અંદર આપની આસપાસ રહી અને આપનું સુરક્ષણ થયું છે. ત્યારે એ ગુરુદેવને યાદ કરીને કહો કે ગુરુદેવ અમારું કયા પુસ્તકમાં નામ છે અમને ખબર નથી. આપણને ખબર છે કે આપનું કયા પુસ્તકમાં નામ છે, પણ એટલું જરૂરી છે ગુરુદેવ કે અમારું જે પુસ્તકમાં નામ લખવું હોય એમાં લખજો, પણ જે તીજે લખાય કે ના લખાય એની ચિંતા નથી. પણ હે નાથ, તારી યાદીમાં ગમે તે ખૂણામાં અમારું નામ રાખજે, કારણ કે અમે તો અબોધ અને અજ્ઞાની જીવ છીએ. આનું મોટું આપનું થોડું ઘણું કામ આપની કૃપાને લઈને કરી શકીએ છીએ, મોટી આશા તો નથી રાખતા, પણ આપની યાદીમાં ક્યાં ખૂણામાં નામ રાખજે. નાથ, આજે હૃદયના ભાવથી લાભ પાંચમ પવિત્ર દિવસ છે ને, એ ગુરુ સત્તાને હૃદયથી પ્રાર્થના કરીએ કે એક ખૂણામાં હૃદયમાં આપણું નામ રહે. ઓરે ગુરુ રે શુક્ર વિચાર,